કફ સિરપથી મોતના કેસમાં મોટો ઘટસ્ફોટ થયો છે। કોલ્ડ્રીફ કફ સિરપ અંગે તમિલનાડુ સરકારના રિપોર્ટમાં ખુલાસો। કોલ્ડ્રીફ કફ સિરપના સેમ્પલમાં ઝેર હોવાની પુષ્ટિ થઈ છે। સેમ્પલમાં 48.06% ઝેરી કેમિકલ મળી આવ્યું। એવું કેમિકલ કે જે ઝેરથી ઓછું નથી। મધ્યપ્રદેશ તમિલનાડુમાં કોલ્ડ્રીફ કફ સિરપના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે। ડાઇથિલિન ગ્લાયકોલ નામનું આ કેમિકલ જે ઝેરથી ઓછું નથી, કફ સિરપમાં ગ્લાયથિલિન ગ્લાયકોલ કેમિકલ મળી આવ્યું છે। રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે। ડાઇથિલિન ગ્લાયકોલ એ ઝેર સમાન જ છે, જેના કારણે મૃત્યુની સંભાવના વધી જાય છે। નાના નાના બાળકોના કફ સિરપમાં આ કેમિકલ વાળા કફ સિરપ આપવામાં આવ્યું છે। મધ્યપ્રદેશ તમિલનાડુમાં કોલ્ડ્રીફ કફ સિરપના વેચાણ ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો, પણ અત્યાર સુધી 7 નાના બાળકોના મોત થઈ ગયા છે। કોણ લેશે જવાબદારી? રાજસ્થાનમાં જે કફ સિરપથી બાળકોના મોત બાદ ગુજરાતમાં પણ તપાસના આદેશ આપવામાં આવ્યા। આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તપાસના આદેશ આપ્યા છે। કેન્દ્રની માર્ગદર્શિકા રાજસ્થાનના રિપોર્ટનો અભ્યાસ કરવા આદેશ આપવામાં આવ્યો। ગુજરાતમાં આવી કોઈ કફ સિરપનું વેચાણ થાય છે કે નહીં તે ચકાસવા માટે આદેશ આપવામાં આવ્યો છે। આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે અહેવાલ માંગ્યો। રાજસ્થાન મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના મોત થતા હડકંપ મચી ગયો। 9 બાળકોના મોત થયા છે મધ્યપ્રદેશના છિંદવાડામાં આ કફ સિરપના કારણે। તમિલનાડુ મધ્યપ્રદેશમાં કોલ્ડ્રીફ નામની સિરપ ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો। રાજસ્થાનમાં આરોગ્ય અધિકારી અને ફાર્માસિસ્ટને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે। રાજસ્થાન મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના મોત થતા હડકંપ મચી ગયો છે અને ગુજરાતમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પણ તપાસના આદેશ આપ્યા છે કે ગુજરાતમાં આ પ્રકારની કફ સિરપ અથવા તો આ કેમિકલ વાળી કફ સિરપ નું વેચાણ થાય છે કે નહીં, જો કે આરોગ્ય વિભાગ તપાસ કરશે। આરોગ્ય વિભાગ પાસેથી ઋષિકેશ પટેલે રિપોર્ટ માંગ્યો છે। અને એક મહત્વની અપડેટ પ્રાપ્ત થઈ રહી છે। કફ સિરપ અંગે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે એડવાઇઝરી જાહેર કરી। 2 વર્ષથી નાના બાળકોને કફ સિરપ ન આપો। બાળકોને કોઈ પણ દવા આપતા પહેલા ડોક્ટરની સલાહ લો। અત્યંત જરૂર લાગે ત્યારે જ તબીબો બાળકોને દવા આપે। સામાન્ય ઉધરસના કેસમાં દવા ન આપવા ડોક્ટરને સલાહ આપવામાં આવી છે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તરફથી। રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપના કારણે 9 બાળકોના મોત થતા કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે પણ ખાસ એડવાઇઝરી જાહેર કરી છે। આ કફ સિરપ અંગે 2 વર્ષથી નીચેની ઉંમરના બાળકોને કફ સિરપ ન આપો। બાળકોને કોઈ પણ દવા આપતા પહેલા ડોક્ટરની સલાહ લો। અત્યંત જરૂરી લાગે ત્યારે જ તબીબો બાળકોને દવા આપે। સામાન્ય ઉધરસના કેસમાં દવા ન આપવા ડોક્ટરને કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તરફથી સલાહ આપવામાં આવી છે। એડવાઇઝરીમાં એક એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય તરફથી, જેમાં વાલીઓ અને ડોક્ટર્સ માટે ખાસ સૂચનો કરવામાં આવ્યા છે।